દવા તો કઈ લીધેલું? દવા લીધી હતી પણ પાછું હવે પરમ દિવસ ચોથા દિવસે અમારે કરાયું, ડોક્ટર ઓપરેશન કરવાનું કીધું હતું. અત્યારે કેમ છે વગર ઓપરેશન? સારું છે. જનજાણી તે થઈ ગઈ રેડી? હા, કમ્પ્લીટ. કમ્પ્લીટ. અહીં દુખે માં? આ બાજુ દુખે? સોરી લૂઝ રાખજો અહીંયા. આવ લૂઝ. સોરી લૂઝ. ઢીલું મૂકી દો. શરીર લૂઝ રાખો માં. શરીર લૂઝ રાખી દો અહીંયા. આવ લૂઝ. ચટકો આવ્યો માં? આવ લૂઝ મૂકી દો. આવ લૂઝ રાખો અહીંયા. ચાલો જોવો તો બસ યાર જો કેમ લાગે છે? ચાલો લોક માં દુખે છે? ના. આમ જોવો તો પેલા દુખતું હતું? હા, પેલા દુખ કેવું દુખતું હતું? એ આમ એમને મને ઝંઝણાટી આવી જતી. સેજ આમ કરું ને ડોક નમાવું કે એવું તો ઝંઝણાટી આવતી. હવે આવે છે? ના, નહીં આવતી. કેટલા સમય તકલીફ હતી? 1.5 મહિનાથી. 1.5 મહિનાથી. દવા તો કઈ લીધેલું? દવા લીધી હતી પણ પાછું હવે પરમ દિવસ ચોથા દિવસે અમારે કરાયું, ડોક્ટર ઓપરેશન કરવાનું કીધું હતું. અત્યારે કેમ છે વગર ઓપરેશન? સારું છે. જનજાણી તે થઈ ગઈ રેડી? હા, કમ્પ્લીટ. કમ્પ્લીટ. ક્યાંથી આવો? અમદાવાદ. સરસ. આ વિડીયો એમાં YouTube માં મૂકી શકીએ? હા, મૂકવા. તમે શું કહેવા માંગશો? કેવા કડાકા બોલ્યા? કટાક બોલાતી સારું છે અને બધાને આવું દુઃખ હોય કે તમે અહીંયા જ આવજો, બીજું કઈ નહીં. ભગવાન માતાજી